આખો દિવસ જાતિ મારી જેમ મારા ઓલામાં સમયમાં નાનપણમાં દસમું ભણી ન પાછા આપણે શું કરીએ ગમે તો ઈજ કરવું ને મારી બેન પણ એમ કે હાલ ના એવું બધું વાહરે જ મને કાંઈ કહેતી હતું કે ગમે તો ઈજ કરવું ગમે તો ઈજ કરવું ભણીને ક્યાં આમાં ઘોઘલા વાર દઈ હતી વહી જતી હું માંડવી પછી ભેગી કરવાનું ઓપનેરમાં વીણવાનું ઓયરું મેં ઓરતી હોતી હું ઓપનેરમાં બધું પટેલના ગામમાં કામ ન હોય તે કરું. સંજયભાઈ કઈ ગયા? આગળ પહોંચી ગયા. શું કહેતા હતા? પાણી હાલો હું લઈ જાવ. ખાલા માલ ધીમે ધીમે હાથ પકડીને હું પાણી બોકડું લઈ લઉં ધીમે ધીમે આલે પડેલી કામાક્ષી બેન તમે આવ્યા? પકડો હાથ પકડો. હાલ હાથ પકડું તારો લાવ. નહીં માંડવી આપડે ઉપાડવામાં જો હાઈ ક્લાસ છે. આમાં કઈ ગારો કે બહુ ધૂળ કે આવતી નથી. ફુવારા મૂકવા નથી પડે. ઉપાડે ફુવારા બાકી મૂકવા પડે. આમાં બધાને અત્યારે લગભગ લાગે ખેતરોમાં ફુવારા ને પાણી ચાલુ જ છે અત્યારે વારવાના ઉપાડવાની હોય એટલે આપડે એવું કઈ વાંધો નથી. ઓરવેલ માંડવી હતી ને ફાલે જો આ રીતના છે જવજીએ આમ મીડિયમ ફાલ છે પણ જી થાય ભગવાનની દયાથી થઈ જાય. કા સંજયભાઈ બીજું તો શું હોય આમાં? હવે સંજયભાઈ ની રાજુભાઈ ની મહેનત છે એ પ્રમાણે ફળ દઈ જાય આપડા ભાગ્યવાળાની મહેનત પ્રમાણે. ધીરે ધીરે આજથી ચાલુ કરી દીધી માંડવી ઉપાડવાની. ઉપાડી છોડવું તમે મૂકીને મૂકજે છોડવું પાછળ. આટલી પાથરા થઈ ગયા આટલી રાપલાઈ ગઈ છે રપલાઈ ગઈ હતી અહીંથી હજી આટલી બાકી છે રાપલવાની. આ ઊંચી ઊંચી દેખાય નહીં. આ પાટ પડી ગયો નીચે એ રપલાઈ ગઈ કમ્પ્લીટ. ઉભી રે તેડી લો ને તો એને જાવું છે નીચે જાવું. હાલ હાલ તેડી લો મસ્ત ધીમે ધીમે રોહત થાય પાવે. હાલ દીકરા હાલ તો હાલ તેડી લો તમે કહો આ તેડી લો તો હાલવા ખાતી ન આવી हेलो इंडोरे हेलो चप्पल उभो राखो इतना मालो इतना माल કોને કોને ખાવા? ઓરા કોને કોને ખાવા? ચાલો આરવી દી ચાલો બેહી જાવ દિસારે. વયું ગયું કાવા છે કીધું એટલે ટ્રેક્ટર વયું ગયું ઓલી બાજુ. જાવે તો હજી
ને માંગો નાખી. ચા દઈ દેજે. બસ બસ અરવિંદ દિશા અને કામાક્ષી બેન ને ખાવા માંડ્યા છે વેફરો. અહીં છે આંડાઓમાં બે ભેરા આંડા ને મોટો ચાલે. થોડી કરજો ને ખાવ ખાવી હોય પછી બીજી વચ્ચે કાપી રહેવા દેજો.